સ્પેશિયલી તમારા બધા માટે આ બરોડા વાળા ટાઈગર કેવા મારા હાવ જોડી વાતો રે તારા સો હે ગાઈસ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. તો ફરીથી એક નવા વિડીયો પર તમારા બધાનો સ્વાગત છે. તો ગાઈસ જેમ કે તમને ખબર છે કે આજે કોણ આવવાનું છે, આ ટાઇટલ એન્ડ થંબનેલ તો જોઈને તમને બધાને ખબર પડી ગયું હશે કે કોણ આવી રહ્યું છે. આજે મહાઆરતી થવાની છે અને તમે બધા તો ઓળખતા જ હશો. વિજય સુવાળા સુપરસ્ટાર છે એન્ડ સિંગર ગાયક કલાકાર છે. તો આજે એ વિજય સુવાળા અમારા મંડળમાં આવવાના છે. તો એની તૈયારી કરીએ આપણે. એન્ડ અત્યારે સવારના વાગી ગયા છે 9 અને અત્યારે હું અહીં બેઠો છું જીજે બત્રીભાઈ, જો આવી રહ્યો મારો ભાઈ. તો અમે બંને ભાઈઓ તૈયાર થઈને મંડળે જઈએ હવે અને તમને બતાવીએ એન્ટ્રી કઈ રીતે પડે છે એમની અને પબ્લિક કેટલી થાય છે. તો તમે બધા તો ઓળખતા જ હશો વિજય સુવાળા અને એમના વિડીયો બી જે સોંગ છે સિંહ તો સિંહ કહેવાય એલા જાડુ સિંહ તો સિંહ કહેવાય જંગલના રાજા કહેવાય. તો એ એમનું સોંગ છે ને એટલો વાયરલ થયો છે ને બહુ હિટ ચાલ્યું હતું. તો આજે વિજય સુવાળા અમારા મંડળ પર પધારશે અને અમે એમની માન આપીશું. પછી મહાઆરતી છે, મહાઆરતી એમના હાથથી થવાની છે. તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ સાંજે આપણે. એન્ડ તમે બી વિડીયોમાં એન્ડ તક બની રહ્યો અને જોતા રહો. હું આજે ગુજરાતીમાં બ્લોગ બનાવું છું કેમ કે આજે અમારા ત્યાં વિજય સુવાળા ગુજરાતી સિંગલ કલાકાર આવવાના છે એટલે મેં આજે વિડીયો ગુજરાતીમાં લેંગ્વેજમાં બનાવી રહ્યો છું. તો વિડીયોને એન્ડ તક જોતા રહેજો અને સારું લાગે તો લાઈક કરજો એન્ડ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મેં બહુ દિવસ પછી આજે મેં વ્લોગ શૂટ કરી રહ્યો છું. હું કેવું જાડું તારે કંઈ કેવું છે બોલ હવે. આજે આપણા મંડળ પર વિજય સુવાળા આવી રહ્યા છે તો એમના વિશે તારે કંઈ કેવું છે હે? તો સો લેટ્સ ગો. આપણે હવે ડાયરેક્ટ મળીએ સાંજે. ત્યાં સુધી બાય બાય, ચા નાસ્તા કરી લો. વિડીયો બી ચાલુ રાખજે. એમાં ખબર નીચે ચશ્મા
ગળ બંધાયેલા સ્પેશિયલી તમારા બધા માટે હો. આ બરોડા વાળા ટાઈગર કહેવાય હવે જૂની વાતો રે થાય ભગવતીની બે ઘેર લીલા લે ભગવતીની બે મારે ઘેર લીલા લે આ ભાઈઓ મારા સિંહ કહેવાય એમના ગળે હોકળ બંધાયેલા. અને ખાસ આ તમારા બધા જોડે હું પ્રોમિસ લઉં છું કે આવતા વર્ષે આયોજન કરવાના છો ને મોટું કરવાનું છે ને આપણે જાહેર રોડ ઉપર ગરબાનો પ્રોગ્રામ રાખવાનો છે. પ્રોમિસ બરાબર છે ને ભાઈ બધાને? થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય વિવેક. It's not fair. It's not fair.